નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોકસ કોચિંગ ક્લાસીસની ઓફિશિયલ યુટ્યુબ ચેનલ ઉપર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો સૌપ્રથમ તો જે મિત્રો આ ચેનલ ઉપર પ્રથમવાર વિડીયો જોઈ રહ્યા હોય તે નીચે આપેલો બેલ આઇકોન દબાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવનારા આવા અનેક એજ્યુકેશન વિડીયો આપને મળતા રહે. હવે આપણે વાત કરવાના છીએ ધોરણ 10 વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 3 વિદ્યુત. તેની અંદરનો એક ટોપિક છે અવરોધોનું સમાંતર જોડાણ. લાસ્ટ લેક્ચરની અંદર આપણે અવરોધોના શ્રેણી જોડાણ વિશે જોયું હતું. અવરોધોનું શ્રેણી જોડાણ કોને કહેવામાં આવે છે, તેના સમતુલ્ય અવરોધનું સૂત્ર તારવ્યું હતું. ત્યાર પછી તેની કેટલીક લાક્ષણિકતા જોઈ હતી અને તેના ફાયદા ગેરફાયદા વિશે પણ વાત કરી હતી. અહીંયા પણ સેમ કરીશું આપણે. સૌપ્રથમ અવરોધોનું સમાંતર જોડાણ, તેના સમતુલ્ય અવરોધનું સૂત્ર, ત્યાર પછી તેની લાક્ષણિકતા, લાસ્ટમાં તેના ફાયદા વિશેની માહિતી મેળવીશું. તો શરૂ કરીએ આપણે હવે અવરોધોનું સમાંતર જોડાણ. તો અહીં તમે જોઈ શકો છો કે તમારી સ્ક્રીન ઉપર એક આકૃતિ આપેલી છે. જે આકૃતિની અંદર આપણે જોઈ શકીએ છીએ અહીંયા વિદ્યુત પરિપથની શરૂઆત થાય છે, એટલે કે અહીંયા બેટરી જોડેલી છે. ત્યારબાદ અહીંયાથી એ અને એક બી બિંદુ અહીંયા આવશે, ત્યાંથી વિદ્યુત પ્રવાહ જે છે અહીંયા 3 માર્ગની અંદર વહેંચાઈ જાય છે અને ફરી પાછો અહીંયાથી આવે છે. તો સૌપ્રથમ આપણે તેની વ્યાખ્યા જોઈએ. પરિપથના બે બિંદુઓ વચ્ચે બે કે તેથી વધુ અવરોધોને એવી રીતે જોડવામાં આવે કે જેથી દરેક અવરોધ પરનો વોલ્ટેજ સમાન હોય, તેમજ વિદ્યુત પ્રવાહને વહેવા માટે એક કરતા વધારે માર્ગ ઉપલબ્ધ હોય તો અવરોધોના આવા જોડાણને સમાંતર જોડાણ કહે છે. શું કીધું આપણે કે અવરોધો બરાબર પરિપથના બે બિંદુઓ વચ્ચે, આપણે અહીંયા બિંદુ લઈશું, એક બિંદુ એ અને બીજું બિંદુ બી, એટલે કે બે બિંદુઓ વચ્ચે અવરોધોને એ રીતે જોડવામાં આવે છે કે દરેક અવરોધ પરનો વોલ્ટેજ ડ્રોપ કેવો છે, સમાન છે. શ્રેણી જોડાણની અંદર શું હતું, આના કરતા ઉલટું હતું. અહીંયા વોલ્ટેજ ડ્રોપ સમાન છે, જ્યારે વિદ્યુત પ્રવાહ દરેકની અંદરથી કેવો અલગ અલગ પસાર થાય છે. શ્રેણી જોડાણની અંદર શું હતું, વિદ્યુત પ્રવાહ એ દરેકમાંથી સમાન પસાર થતો હતો, જ્યારે વોલ્ટેજ ડ્રોપ કેવો હતો, અલગ અલગ હતો. ત્યાં વિદ્યુત પ્રવાહના વહન માટે એક અને માત્ર એક જ માર્ગ ઉપલબ્ધ હતો, જ્યારે અહીંયા વિદ્યુત પ્રવાહના વહન માટે એક કરતા વધારે માર્ગ ઉપલબ્ધ હોય છે. તો આ પ્રકારનું જે સમાંતર અવરોધોનું જોડાણ છે તેને અવરોધોનું સમાંતર જોડાણ કહેવામાં આવે છે. દાખલા તરીકે આકૃતિમાં દર્શાવ્યા મુજબ 3 અવરોધો R1, R2 અને R3 ને સમાંતર જોડેલા છે. દરેક અવરોધ પરનો વોલ્ટેજ V. 3 અવરોધો એટલે કે આ છે R1, આ છે R2 અને આ છે R3. 3 અવરોધોને સમાંતર જોડેલા છે અને દરેક પરનો વોલ્ટેજ V એ કેવો છે, સમાન છે. કેવો છે, સમાન. વિદ્યુત પ્રવાહ દરેકમાંથી પસાર થતો અલગ અલગ છે, પરંતુ દરેક પરનો વોલ્ટેજ ડ્રોપ કેવો છે, સમાન છે. પરિપથની અંદર એ બિંદુ પાસે વિદ્યુત પ્રવાહના 3 ભાગ પડે છે. તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયાથી વિદ્યુત પ્રવાહ I છે, એમાં 3 ભાગ પડે, I1, I2 અને I3. તો આપણે એમ લખી શકીશું કે I is equal to I1 plus I2 plus I3. શ્રેણી જોડાણની અંદર આપણે શું લખતા હતા, V is equal to V1 plus V2 plus V3. જ્યારે અહીંયા આપણે લખીશું I is equal to I1 plus I2 plus I3, કારણ કે ત્યાં વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અલગ અલગ હતો, અહીંયા વિદ્યુત પ્રવાહ અલગ અલગ છે. હવે તે પ્રમાણે આપણે સમતુલ્ય અવરોધ વિશે વાત કરીએ, બરાબર છે. તો હવે આપણે આગળ જોયું કે અહીંયા આપણને 3 અવરોધ આપણને આપેલા છે, તો એ 3 અવરોધને બદલે આપણે કોઈ એક જ અવરોધ જોડીએ, જેથી કરીને વિદ્યુત પ્રવાહના મૂલ્યમાં કોઈ પણ પ્રકારનો ફરક પડે નહીં. તો એ જે અવરોધ જે છે જોડવામાં આવે છે તે અવરોધને શું કહેવાય છે, સમતુલ્ય અવરોધ કહેવાય, જેને આપણે કેપિટલ R વડે દર્શાવીશું. કે પરિપથની અંદર 3 અવરોધોને બદલે એક મોટો અવરોધ એવો જોડવામાં આવે છે કે જેથી પ્રવાહ એટલો જ રહે, તો R ને પરિપથનો શું કહેવામાં આવે છે, સમતુલ્ય અવરોધ કહેવાય. બરાબર છે. જે 3 અવરોધો હતા R1, R2 અને R3, એ 3 અવરોધોને બદલે એક અને માત્ર એક જ અવરોધ જોડવાનો, જેને કારણે પરિપથના વિદ્યુત પ્રવાહની અંદર કોઈ પણ પ્રકારનો ફરક પડતો ન હોય, તો તે અવરોધોને બરાબર છે શું કહેવાય છે, સમતુલ્ય અવરોધ. બરાબર છે વિદ્યાર્થી મિત્રો, આ વાત થઈ. હવે આપણે જોઈએ ઓહમના નિયમ મુજબ V is equal to I into R, તેથી I is equal to V ના છેદમાં R. હવે તેની અંદર તે પ્રમાણે આપણે જોઈએ I is equal to V upon R, તો R1 માંથી I is equal to V upon R મતલબ કે R માંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ, બરાબર છે. તે પ્રમાણે R1 માંથી પસાર થતો વિદ્યુત પ્રવાહની વાત કરીએ આપણે, તો વોલ્ટેજ ડ્રોપ તો દરેક માટે સમાન જ છે. તેથી R1 માંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ I1 is equal to V ના છેદમાં R1, અહીંયા R2 લખ્યું છે, જગ્યા પર શું આવશે, R1.
ત્યાર પછી તે પ્રમાણે જોઈએ તો R2 માંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ I2 is equal to V ના છેદમાં R2 અને તે પ્રમાણે R3 માંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ I3 is equal to V upon R3. આ મળે આપણે ઓહમના નિયમ મુજબ V is equal to IR તો I બરાબર V upon R. તેથી R1 માંથી પસાર થતો I1 is equal to V upon R2. R2 માંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ I2 બરાબર V upon R2 અને R3 માંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ I3 is equal to V upon R3 આપણને મળે છે. હવે I is equal to V upon R આ ત્રણે ત્રણ કિંમતો અને આ ચોથી કિંમત ચારે ચાર કિંમત એ બધું સમીકરણ જે આપણે આગળ જોયું I બરાબર I1 plus I2 plus I3 તેની અંદર એ કિંમતો આપણે મૂકીએ કે ઉપરના સમીકરણની કિંમત એ સમીકરણ I is equal to I1 plus I2 plus I3 માં મૂકતા તો આપણે જોઈ શકીએ છીએ કે આપણને સમીકરણ શું મળ્યું હતું I is equal to I1 plus I2 plus I3 તો I ની જગ્યા પર V ના છેદમાં R I1 ની જગ્યા પર V ના છેદમાં R1 I2 ની જગ્યા પર V ના છેદમાં R2 I3 ની જગ્યા પર V ના છેદમાં R3 આપણને મળે છે. તો I ની જગ્યા પર V upon R, V upon R1, V upon R2 અને V upon R3. બંને તરફથી આ તરફ આપણે જોઈ શકીએ છીએ કે V સામાન્ય નીકળે છે તો V કોમન કાઢી લઈએ તો બંને તરફથી V કેન્સલ થશે એટલે 1 ના છેદમાં R is equal to 1 ના છેદમાં R1 plus 1 ના છેદમાં R2 plus 1 ના છેદમાં R3 મળે છે. તો વિદ્યાર્થી મિત્રો આ જે સમીકરણ આપણને મળ્યું કે 1 ના છેદમાં R is equal to 1 ના છેદમાં R1 is equal plus 1 ના છેદમાં R2 plus 1 ના છેદમાં R3 જે અવરોધોના સમાંતર જોડાણ માટે સમતુલ્ય અવરોધ R નું સૂત્ર દર્શાવે છે અને તેના પરથી આપણે કહી શકીએ છીએ કે સમાંતર જોડાણની અંદર સમતુલ્ય અવરોધ R નું વ્યસ્ત એટલે કે સમતુલ્ય અવરોધ R જે R નું વ્યસ્ત એટલે કે 1 upon R એ દરેકે દરેક અવરોધોના વ્યસ્તના સરવાળા જેટલું હોય છે કે અવરોધ સમતુલ્ય અવરોધ R નું વ્યસ્ત એટલે 1 upon R દરેક અવરોધનો વ્યસ્ત એટલે 1 upon R1 1 upon R2 અને 1 upon R3 બરાબર છે તે બધાનો શું છે સરવાળો છે. શું છે સરવાળો. તો આ જોયું આપણે ઉપરોક્ત સમીકરણનું અવરોધનું સમાંતર જોડાણનું સૂત્ર બરાબર છે. ફરી એકવાર આપણે રિપીટ કરી લઈએ અવરોધોના સમાંતર જોડાણની વાત કરી રહીએ તો સૌપ્રથમ તો આપણને તેની વ્યાખ્યા કે પરિપથના બે બિંદુઓ વચ્ચે બે કે તેથી વધુ અવરોધોને એવી રીતે જોડવામાં આવે છે કે જેથી કરીને દરેક અવરોધમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ દરેક અવરોધનો વોલ્ટેજ ડ્રોપ સમાન હોય અને વિદ્યુત પ્રવાહને પસાર થવા માટે એક કરતા વધારે માર્ગ ઉપલબ્ધ હોય છે બરાબર છે. આકૃતિમાં R1 R2 અને R3 એમ ત્રણ અવરોધો આપેલા છે દરેકનો વોલ્ટેજ ડ્રોપ અલગ અલગ છે જ્યારે વિદ્યુત પ્રવાહ વોલ્ટેજ ડ્રોપ સમાન છે અને વિદ્યુત પ્રવાહ અલગ અલગ છે. તેથી I is equal to I1 plus I2 plus I3 આપણે લખી શકીએ છીએ. હવે ઓહમના નિયમ પ્રમાણે V is equal to IR તો I is equal to V upon R I1 બરાબર V upon R1 I2 is equal to V upon R2 અને I3 is equal to V upon R3 એ કિંમતો આપણે મૂકીએ તો ફાઇનલ ઇક્વેશન આપણને આવું મળે છે 1 ના છેદમાં R બરાબર 1 ના છેદમાં R1 plus 1 ના છેદમાં R2 plus 1 ના છેદમાં R3 જે અવરોધોના સમાંતર જોડાણ માટેનું સૂત્ર છે બરાબર છે. હવે જોઈએ આપણે તેની કેટલીક લાક્ષણિકતાઓ. તો નંબર 1 પહેલું સમાંતર જોડાણમાં પરિપથમાં વહેતો વોલ્ટેજ સમાન હોય છે. શ્રેણીની અંદર પરિપથમાં પસાર થતો વિદ્યુત પ્રવાહ સમાન હતો અહીંયા શું સમાન છે વોલ્ટેજ સમાન છે. નંબર 2 પરિપથનો કુલ અવરોધ એ દરેક અવરોધમાંથી વહેતા પ્રવાહના સરવાળા જેટલો હોય છે એટલે પરિપથનો કુલ પ્રવાહ એ દરેક અવરોધમાંથી વહેતા પ્રવાહના સરવાળા જેટલો જેથી કરીને આપણે કીધું કે I is equal to I1 plus I2 plus I3. નંબર 3 સમતુલ્ય અવરોધ R નું વ્યસ્ત એ દરેક અવરોધોના વ્યસ્તના સરવાળા જેટલું હોય છે જે આપણે સમતુલ્ય અવરોધ R નું સૂત્ર તારવ્યું ત્યાં જ આપણે જોયું. અને નંબર 4 કે સમતુલ્ય અવરોધનું મૂલ્ય એ સમાંતરમાં જોડેલા દરેક અવરોધમાંના નાનામાં નાના અવરોધ કરતા પણ કેવું હોય છે નાનું હોય છે. કેવું હોય છે નાનું બરાબર છે. તો આ આપણે 4 લાક્ષણિકતાઓ જોઈ વિદ્યાર્થી મિત્રો. નંબર 1 પહેલું શું હતું તો પહેલી લાક્ષણિકતા એવી હતી કે સમાંતરમાં જોડેલા પરિપથમાં વહેતો વોલ્ટેજ સમાન હોય છે. બીજું કુલ પ્રવાહ દરેક અવરોધમાંથી વહેતા પ્રવાહના સરવાળા જેટલો હોય છે એટલે કે I બરાબર I1 plus I2 plus I3. સમતુલ્ય અવરોધ R નું વ્યસ્ત એ દરેક અવરોધના વ્યસ્તના સરવાળા બરાબર હોય છે. અને ચોથું કે સમતુલ્ય અવરોધ R નું મૂલ્ય સમાંતરમાં જોડેલ દરેક અવરોધના નાનામાં નાના અવરોધ કરતા પણ કેવું હોય છે નાનું હોય છે. આ થઈ તેની લાક્ષણિકતાની વાત. હવે આપણે વાત કરીશું તેના ફાયદા વિશે કે સમતુલ્ય અવરોધના કયા કયા ફાયદાઓ છે. તો નંબર 1 પહેલો કે સમાંતર જોડાણની અંદર જોડેલા 3 બલ્બમાંથી
કોઈ પણ એક બલ્બ ઉડી જાય તો બાકીના બલ્બ પ્રકાશિત રહે છે. પરિણામે ઘરનું વાયરિંગ સમાંતર જોડાણમાં કરવામાં આવે છે. શ્રેણી જોડાણની અંદર શું થતું હતું? શ્રેણી જોડાણમાં કે કોઈ પણ એક ઉપકરણ ઉડી જાય તો ત્યાંથી વિદ્યુત પ્રવાહ આગળ પસાર થતો નથી. જેને કારણે શું થતું હતું? તો કે જેને કારણે એ વિદ્યુત પ્રવાહ આગળ પસાર ન થતો હોવાને કારણે આગળના ઉપકરણ પણ બંધ પડી જતા હતા. જ્યારે આની અંદર એવું જોવા મળતું નથી. આની અંદર શું થાય છે અહીંયા કે કોઈ પણ એક ઉપકરણ ઉડી જાય તો વિદ્યુત પ્રવાહને પસાર થવા માટે તો બીજા અનેક માર્ગો ઉપલબ્ધ છે, જેથી કરીને બીજા જે ઉપકરણ છે તે પ્રકાશિત રહે છે, મતલબ ઉપકરણ ચાલુ રહે છે. આથી ઘરની અંદર આપણે જોઈએ છીએ તો ઘરની અંદર જે વાયરિંગ કરવામાં આવેલું એ કેવું હોય છે? સમાંતર હોય છે. કે લાઇટ બંધ કરીએ તો પંખો બંધ નથી થતો, પંખો બંધ કરીએ તો લાઇટ બંધ નથી થતી. દરેકની અલગ અલગ સ્વિચ હોય છે. સમાંતર જોડાણની અંદર પરિપથનો કુલ અવરોધ ઘટે છે. આથી વધુ પ્રમાણમાં V IR મુજબ I V/R, એટલે કે R નું મૂલ્ય ઘટે તો I નું મૂલ્ય વધે છે. નંબર 3, સમાંતર જોડાણમાં દરેક ઉપકરણને પોતાની સ્વતંત્ર કળ હોવાથી શું આવશે? સમાંતર જોડાણમાં દરેક ઉપકરણને પોતાની સ્વતંત્ર કળ હોવાથી બીજા ઉપકરણને ખલેલ પહોંચાડ્યા સિવાય કોઈ પણ ઉપકરણને ચાલુ કે બંધ કરી શકાય છે. જે આપણે પહેલા પોઈન્ટમાં જોયું કે સમાંતર જોડાણ હોય છે તો દરેકને અલગ અલગ સ્વિચ આપેલી હોય છે, જેથી કરીને કોઈ પણ ઉપકરણને બીજા ઉપકરણને ખલેલ પહોંચાડ્યા વગર ચાલુ બંધ કરી શકાય છે. અને ચોથો ફાયદો એનો એ છે કે સમાંતર પરિપથની અંદર દરેક વિદ્યુત ઉપકરણને 220 વોલ્ટ મળે છે. એટલે કે દરેકે દરેક ઉપકરણને વોલ્ટેજ કેવા મળે છે? સમાન. જેથી દરેક ઉપકરણ એ કોઈ પણ પ્રકારની મુશ્કેલી વગર પોતાની પૂર્ણ ક્ષમતાથી કાર્ય કરી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ થયા તેના 4 ફાયદા. તો કયા કયા ફાયદા હતા જોઈએ. નંબર 1, સમાંતર જોડાણમાં જોડેલ બલ્બ એ 3 બલ્બમાંથી કોઈ પણ એક બલ્બ ઉડી જાય તો પણ બાકીનો બલ્બ પ્રકાશિત રહે છે, એટલે ઘરનું વાયરિંગ સમાંતરમાં આવશે. નંબર 2, અહીંયા યાદ રાખવાનું છે ખાસ કે ઘરનું વાયરિંગ એ સમાંતરમાં હોય છે પણ ઘર સાથે ફ્યુઝનું વાયરિંગ એ શ્રેણીમાં હોય છે. બરાબર છે. નંબર 2, કે સમાંતર જોડાણનો કુલ પરિપથ જે છે તેનો કુલ અવરોધ ઘટે છે, તો અવરોધ ઘટે એટલે વિદ્યુત પ્રવાહ વધે. નંબર 3, કે દરેકને અલગ અલગ કળો છે, દરેક ઉપકરણને આથી ઉપકરણો એકબીજાને ખલેલ પહોંચાડ્યા વગર ચાલુ બંધ કરી શકાય છે. અને ચોથું, કે દરેકને વોલ્ટેજ સમાન મળતો હોવાને કારણે દરેકે દરેક ઉપકરણ એ પોતાની પૂર્ણ કાર્યક્ષમતા પ્રમાણે કાર્ય કરી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વાત થઈ અવરોધોના સમાંતર જોડાણ વિશેની. બરાબર છે. આપણે આજના લેક્ચરને અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. હવે પછીના લેક્ચરની અંદર આપણે જુલુસમાં વિશેની માહિતી મેળવીશું. અને ત્યાં સુધી આ લેક્ચરને 2-3 વાર જોવો, બરાબર સમજો, તેની નોટ્સ બનાવો અને તેને યાદ રાખવાનો પ્રયત્ન કરો, કારણ કે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સવાલ છે અને ઘણીવાર બોર્ડની અંદર પૂછાય છે. થેન્ક યુ વેરી મચ.